नमस्कार @ગુજરાત માં આપનું સ્વાગત છે। રાજ્યમાં ભર શિયાળે છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે। જી હા, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પગલે ગુરુવારે મોડી રાત્રે તેમજ આજે વહેલી સવારે ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે। ગઈકાલે ગુજરાતના મોટાભાગના શહેરોમાં મેઘમહેર જોવા મળ્યા બાદ આજે સવારથી અમદાવાદ, વડોદરા, રાજકોટ જેવા અનેક શહેરોમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે। આ પૈકી સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદ વરસ્યો। જી હા, સૌરાષ્ટ્રના ઉનામાં 2.5 ઇંચ જેટલો વરસાદ વરસતા ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો હતો। અહીં રસ્તા પર પાણી પાણી ભરાઈ ગયા હતા। આ પહેલા ગુરુવારે બપોરે જૂનાગઢના નાગેર પંથકમાં ભારે વરસાદ વરસ્યો હતો। સમગ્ર શહેરમાં પાણી પાણી થઈ ગયું હતું। ત્યારે હવામાન વિભાગે આજે સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે। જી હા, ગુરુવારે રાજ્યભરના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહ્યું। હજુ હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 2 દિવસ રાજ્યભરમાં વાતાવરણ પલટાયેલું જોવા મળશે। તમને જણાવી દઈએ કે સૌરાષ્ટ્રના 7 જિલ્લામાં, દક્ષિણ ગુજરાતના 5 જિલ્લામાં તો મધ્ય ગુજરાતના 3 જિલ્લામાં કમોસમી વરસાદ નોંધાયો છે। માવઠાએ ધરતીપુત્રોની ઊંઘ ઉડાવી દીધી છે। અમદાવાદથી લઈને દક્ષિણ ગુજરાત સુધીના જિલ્લાઓમાં માવઠું પડ્યું છે। ભાવનગર અને બોટાદના ગ્રામ્ય વિસ્તારો, સુરત, દાહોદ, અરવલ્લી, રાજકોટમાં કમોસમી વરસાદ નોંધાયો છે। ત્યારે કમોસમી વરસાદે જગતના તાતની ચિંતા વધારી દીધી છે। જી હા, આજે પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે। અગાઉ ગુજરાતમાં 10-12 તારીખ દરમિયાન કમોસમી વરસાદ થવાની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે આજે રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ જોવા મળી રહ્યો છે। ગઈકાલે 10 ડિસેમ્બરથી જ રાજ્યના અનેક ઠેકાણે વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેના ભાગરૂપે આજે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય તેમજ ઉત્તર ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ નોંધાયો છે। રાજ્યના અમદાવાદ, રાજકોટ, સુરત ગ્રામ્યમાં વરસાદ વરસ્યો છે, તો ગઈકાલે સાંજથી પંચમહાલ, છોટાઉદેપુર, સુરત, અરવલ્લીના વાતાવરણમાં પલટો આવતા આજે વરસાદ જોવા મળ્યો છે। હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વાતાવરણમાં પલટો રહેશે। જી હા, રિપોર્ટ મુજબ જેના પગલે આગામી 13 ડિસેમ્બર સુધી છૂટો છવાયો વરસાદ વરસી શકે છે। અરબ સાગરમાં ચક્રવાતની અસરથી આ માવઠું થવાની આગાહી કરવામાં આવી હતી। અહેવાલો મુજબ આ મામલે હવામાન વિભાગ અમદાવાદના ડિરેક્ટર ડોક્ટર જયંત સરકારે જણાવ્યું હતું કે 11 તારીખના રોજ દક્ષિણ ગુજરાતના સુરત જિલ્લામાં થોડો વરસાદ પડવાની સંભાવના રહેલી છે, તો 12 તારીખના રોજ ભાવનગર, દાહોદ, પંચમહાલ, આણંદ અને વડોદરા જિલ્લામાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે। તમને જણાવી દે કે હવામાન વિભાગની આગાહીના પગલે તંત્ર એલર્ટ થઈ ગયું છે। ખેતીવાડી અધિકારીએ અપીલ કરી હતી। જી હા, તેઓએ આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદની શક્યતાને લઈને ખેડૂતોને પોતાના પાકો માટે સાવચેત રહેવાની અપીલ કરી હતી। કપાસ, રાયડો, એરંડા તેમજ બાગાયતી પાકોની સંભાળ રાખવાની અપીલ કરવામાં આવી હતી। માર્કેટ યાર્ડમાં આવેલ પાકો ગોડાઉનમાં સુરક્ષિત રાખવા વેપારીઓને જણાવવામાં આવ્યું હતું। બીજાને ખબરો સાથે ફરી મળીશું। ધન્યવાદ। તમે અમારા આ વિડીયોને જો YouTube પર જોઈ રહ્યા હોવ તો તરત જ અમારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયોના અપડેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં। જો તમે અમારો આ વિડીયો Facebook પર જોઈ રહ્યા હોવ તો અમારા Facebook પેજને જરૂર લાઈક કરો। વધુ અપડેટ માટે લોકસત્તાની વેબસાઇટને વિઝિટ કરવાનું ભૂલશો નહીં।